નામ કાકા તમારું? શૈલેષભાઈ પટેલ. શૈલેષભાઈ, હોબાળો કેમ કરવો પડ્યો, શું પ્રોબ્લેમ? આ છેલ્લા 30 દિવસથી જીબીના કર્મચારી અને ઓફિસર કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયા છે, તો એમને જગાડવા માટે આ હોબાળો થઈ રહ્યો છે. 30 દિવસથી લાઇટોના એવા નોંધ્યા છે કે આજ દિન સુધી એ લોકો ફોલ્ટ શોધી નહીં શક્યા. કયું ગામ તમારું? ત્રાદ તાલુકો, માતર જિલ્લો, ખેડા. 38 75 30. તમે કોટા સુધીમાં અધિકારીઓને રજૂઆત કરો, જવાબ કેવો આપે? જવાબ ફોન ઉપાડતા જ નથી. શર્મા સાહેબ કરીને છે એ, અને આરજે શર્મા કરીને છે એ ફોન ઉપાડતા નથી. જો તમારો પ્રશ્નનો હલ નહીં આવે તો આગળ શું તમે? અમારે તો ગોંધી ચીજા માર્ગે એમને તો જ જઈને બેસવાનું ને અમારા ત્રાજના સબસ્ટેશનમાં બધા ફીડર બંધ કરી દઈશું. આજે બેન તમારું? અમીબેન. અમીબેન, શું હતું? હું સરપંચ છું ગામની, કોસલ ગામની સરપંચ છું. કે અમારે 2 મહિના 3 મહિનાથી આ લાઇટોનો પ્રોબ્લેમ છે. દરે ના હોય ને રાતે ના હોય, એટલામાં ત્યાં પબ્લિક હેરાન એટલું થઈ ગયું એટલે રાતે આવવું પડ્યું અમારે આજે. ને જે વાયરમેન છે અમારો એ એવું કહે છે હું મેરેજમાં કરું કે પ્રસાદ નજરમાં કરું. વાયરમેન અમારે બદલવો છે ને ફોન ઉપાડતા નહીં આલોતા, તો અમે બિલ ભરતા નહીં શું? તો અમે ખાલી કોસલમાં પ્રોબ્લેમ છે લાઇટનો. કેટલા ટાઈમથી પ્રોબ્લેમ? આ 3 મહિનાથી છે. જો પ્રોબ્લેમ હલ નહીં થાય તો શું આગળ કરશું? તો આજે અમે રજૂઆત કરીશું ગાંધીનગર, ગમે ક્યાં. તમારે લાઇટ જોતી જ નહીં, ના તો અમને ખેરા નહીં આવતો. શર્મા સાહેબ ફોન ના ઉપર, લીંબાસી ના ઉપર ફોન જ બાજુ અમે વાયર મેળા અમને તો મારા અત્યારે કાલ 2 જણા મરી ગયા અમારા કાલ ગામમાં તો સેલમાં. નામ તમારું ભાઈ? મારું નામ કેયુર અશ્વિનભાઈ પટેલ છે. હું રહેવાસી ત્રાજનો છું. મારી ઉંમર 26 વર્ષ છે. મારું ગામ ત્રાજ, તાલુકો માતર, જિલ્લો ખેડા. જે આ જે લાઇટનો પ્રોબ્લેમ છે અમારા ત્રાજ ગામનો, એ પ્રોપર અમારા ત્રાજ ગામના ચરામાં મેં જગ્યા આપીને ફીડર બનાવડાયેલું છે, તો પણ અમારા ગામનો પ્રોબ્લેમ રહેલો છે. આવો શર્માને મેં ફોન કર્યો 10 દિવસ પહેલાં કે આ કઈ રીતે હોય છે કે તમે મેન્ટેનન્સ નહીં આપતા, તો એમના અધિકારીઓ એમની જોડે જે કામ કરતા હતા એમણે એવું કહ્યું કે અમને શર્મા ખાલી કલેક્શનનું કહે છે. કલેક્શન એટલે કે પૈસા ઉઘરાવો, બસ પૈસા જ એની માટે બધું છે, બાકી કંઈ હોતું નહીં એની માટે. મેન્ટેનન્સ માગ્યું તો એ કહે છે કે મેન્ટેનન્સ નહીં, તમે ખાલી પૈસા ઉઘરાવો. એટલે બાજુમાં અમારી જોડે રુદ્ર પેપર મિલ છે, ડિફન છે, એ આગળ 1-1 કરોડ રૂપિયા લઈને એણે લાઇટો આપી છે. એ લાઇટો ચાલુ રહે છે, પણ ત્રાજની લાઇટો, ગામની લાઇટો પ્રોપર ચાલુ હોતી નહીં. છેલ્લા 30 દિવસથી આ તકલીફ પડે છે. અને અમે બધે જ કમ્પ્લેન કરી, બરોડા સુધીને કમ્પ્લેન કરી, પણ કોઈ પણ જગ્યાએથી નિકાલ મળ્યો નહીં. હવે નહીં નિકાલ મળે તો શર્મા એને જાણે અને અમે જીબીને જાણીશું, કાં તો જીબી તોડી નાખીશું, કાં કંઈ પણ કરીશું. અમે આંદોલન પ્રોપર કરીશું. Subscribe now and press the bell icon. Never miss an update.